જામ ખંભાળિયામાં મામલતદાર દ્વારા ખંભાળિયા શહેરના વેપારીઓને ફટાકડાઓના લાયસન્સ કોઈ કારણસર ઇસ્યુ ન કરવાથી વેપારીઓમાં રોષ ફેલાયો. પૂનમબેન માડમ ખંભાળિયા દોડી ગયા. મામલતદાર શ્રી ચિંતન વૈષ્ણવ દ્વારા આજ રોજ ખંભાળિયા શહેરના વેપારીઓને ફટાકડાઓના લાયસન્સ કોઈ કારણોસર ઇસ્યુ ન કરવાથી વેપારીઓમાં રોષ ફેલાયો હતો. ખંભાળિયાના વેપારીઓ દ્વારા સાંસદ શ્રી પૂનમબેન માડમને રજૂઆત કરતા પૂનમબેન ખંભાળિયા દોડી આવ્યા. ખાસ કરીને ફટાકડા એસોસિએશન જેને લઈને આખી આ વાત એ ખૂબ મોટું સ્વરૂપ લીધું છે, એ લોકોએ મારા ધ્યાન પર વાત મૂકી કે મામલતદાર હવે એમને મૌખિક ખુલ્લી ધમકીઓ આપે છે, એમને ખૂબ હેરાન કરે છે. ગમે ત્યારે કોઈ પણ પરમિશન લેવા જાય, કોઈ મામલતદારનું કામ દરેક નાગરિકને કોઈને કોઈ રીતે પડતું હોય તો જ્યારે કોઈ અનુમતિ લેવા જાય, કોઈ સાઇન લેવા જાય, કોઈ લીગલ કાર્ય માટે જાય તો એમાં વાંધા વચકા કાઢીને એને હેરાન કરે છે. ત્યારે લોકોને આ પર કોઈ વેપારી મંડળે મને એવું કીધું કે બેન એમની પાસે એક લાયસન્સ ગન છે, એ ગન ટેબલ ઉપર રાખીને લોકો સાથે વાત કરતા. એટલે આવી બધી વાતો જ્યારે ફરિયાદો અમારા સુધી આવે અને ભય લોકોમાં મામલતદારને લઈને છે કે એમની પાસે જો પાવર રહ્યો તો આજ પછી, કારણ કે અમે એમની સામે ગયા છીએ, એમની વિરુદ્ધ અમે અવાજ ઉપાડ્યો છે, તો અમને એમને ધમકી આપી છે કે બેન તો હમણાં જતા રહેશે તાલુકામાંથી, આ તાલુકામાંથી જશે પછી હું છું ને તમે જ છો, આવી રીતે કે અમને ધમકીઓ પણ આપે છે. પણ મામલતદારે સતત એમની સાથે નેગેટિવ રહી. આજ મામલતદારે ગયા વખતે આ ફટાકડા એસોસિએશનને વગર કોઈ ડિટેલિંગ વગર પરમિશન આપી હતી, એ જ મામલતદારે આ વખતે પરમિશન આપવામાં આટલા બધા પ્રશ્નો કર્યા, એ પણ એક બહુ મોટું પ્રશ્નચિહ્ન મામલતદાર સમક્ષ આપણે સૌ મૂકી શકીએ. અને ફટાકડા એસોસિએશનની વાત કરીએ તો ફટાકડા એસોસિએશન સતત પાછલા 30 કે 35 વર્ષથી આજ સ્થાને આ જગ્યાએ ફટાકડા એ લોકો વેચતા આવ્યા છે. મારી પણ આ વાત આ વિષય ઉપર મામલતદાર સાથે વાત થઈ હતી કલેક્ટરની ઉપસ્થિતિમાં, ત્યારે મેં મામલતદારશ્રીને કીધું કે તો આપ એમને અનુમતિ આપો, તમને એવું લાગે કે સિક્યોરિટી મેજર્સ સેફ્ટી મેજર્સ એ લોકોએ વધારવા જોઈએ તો એ ચોક્કસ એ લોકો વધારશે.